બીજું એક કાવ્ય પ્રેમનું છે. એક ગામ છે, નદી વહી જાય છે, એક કુમારી છોકરી, સ્થિતિ એ ગરીબ છે, એક જવાનના પ્રેમમાં છે. હવે એ ગામમાં રહે છે ત્યાં બધા મેલ ઠરુખા બહુરંગી બત્તીઓ ત્યાં આગળ સળગતી હોય છે. આમાં આનું તો માટીનું ખોરડું છે, તો પેલો સામે કાંઠે એનો પ્રેમી હોય તો એને કેવી રીતે ખબર પડે કે આ ઘરમાં છે કે બહાર છે એમ? ત્યારે એણે એક તરકીબ કરી કે નદીના પાણીમાં એક દીવો તરતો મૂકે, અને દીવો તરતો મૂકે એટલે સામે કાંઠે ઊભેલા એના પ્રેમીને ખબર પડે કે ઘરમાં છે, એટલે પાણીમાં ઝંપલાવે અને તરતો અહીંયા આવે. કેવી ઉત્કટ નિર્દોષ અદ્ભુત પ્રેમની લાગણી છે આ કાવ્યની અંદર, એ તમે જોજો. કે દીવડો તરતો જાય રે, વાહ મારો દીવડો તરતો જાય, દીવડો તરતો જાય રે, વાહ મારો દીવડો તરતો જાય, પવન ઝપાટા ખાય રે તોય મારો દીવડો તરતો જાય. આરે કાંઠે હું દીવો જલાવું ને સાહેબોજી સામે પાર, આરે કાંઠે હું દીવો જલાવું ને સાહેબોજી સામે પાર, આરે એંધાણીએ પીવજી પારખે હું ઘરમાં છું કે બહાર રે, વાહ મારો દીવડો તરતો જાય, વાહ મારો દીવડો તરતો જાય, વાહ મારો દીવડો તરતો જાય. લાખો લોકો તણે ગોખે ઝરૂખે બહુરંગી બત્તી પેટાય, લાખો લોકો તણે ગોખે ઝરૂખે બહુરંગી બત્તી પેટાય, હું રે ગરીબ મારું માટીનું ખોરડું કેમ કરીને ઓળખાય રે, વાહ મારો દીવડો તરતો જાય, વાહ મારો દીવડો તરતો જાય રે, વાહ મારો દીવડો તરતો જાય. અંધારી રાત મારો સાહેબોજી જળમાં, અંધારી રાત મારો સાહેબોજી જળમાં જોઈ રહે થર થર જોત. રાત અંધારી છે, નદીના પાણીની અંદર એનો દીવો જાય છે અને દીવાની જોત થરથર છે. નદીમાં પાણી ભરપૂર છે અને પવનમાં જોત ફરક્યા કરે છે. અંધારી રાત, અંધારી રાત મારો સાહેબોજી જળમાં જોઈ રહે થર થર જોત. ઘુગવતાપુરમાં પંડ ઝંપલાવે, ઘુગવતાપુરમાં પંડ ઝંપલાવે, મીઠું કરીને મોતરે, વાહ મારો દીવડો તરતો જાય, દીવડો તરતો જાય રે, વાહ મારો દીવડો તરતો જાય. અહીંયા છે સાહેબો સામેથી પાણીમાં ઝંપલાવે છે, પાણીમાં એના અંગો વીંઝાય છે, તરે છે, એટલે છોકરી દૂરથી જુએ છે કે પેલો જે દીવો છે એ એને હાથમાં લઈ લીધો, તરતા તરતા એનો જે દીવડો એને તરવા મૂક્યો છે તે. અંધારી ઝાંખેરી જ્યોતમાં દૂર દૂર દેખો વાલીડાના વીંઝાતા અંગ, ઝાંખેરી જ્યોતમાં દૂર દૂર દેખો વાલીડાના વીંઝાતા અંગ, હાથ કેરી છાજલીમાં બળે મારો દીવડો, હાથ કેરી છાજલીમાં બળે મારો દીવડો, પીવ આવે મારતો છલંગ, વાહ મારો દીવડો તરતો જાય, દીવડો તરતો જાય રે, વાહ મારો દીવડો તરતો જાય. Thank you.